વલસાડ નગરપાલિકા દ્વારા રૂપિયા 3 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ 100 બેડની હોસ્પિટલમાં અપૂરતો સ્ટાફ હોવાના કારણે દર્દીઓ સારવાર લેવા માટે નહીં આવતા કરોડો રૂપિયાના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. વલસાડ નગરપાલિકા દ્વારા રૂપિયા 3 કરોડના ખર્ચે તૈયાર કરાયેલ હોસ્પિટલમાં 71 જગ્યાઓની સામે માત્ર ગણતરીની જગ્યાઓમાં ભરતી કરતા હાલ 48 જગ્યાઓ ખાલી છે. આધુનિક સાધનો સાથેની હોસ્પિટલ બનાવી દીધા બાદ પણ અપૂરતો સ્ટાફ હોવાના કારણે સારવાર નહીં મળવાને લઈને દર્દીઓ હોસ્પિટલમાં નહીં આવતા હોસ્પિટલોના રૂમો અને સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. હાલમાં અમારે ઓપીડીની સંખ્યા રોજની 150 થી 250ની આસપાસ જેટલી થાય છે. જ્યારે ચોમાસા મુદ્દે આવે છે ત્યારે તો ઓપીડીની સંખ્યા બી અમારે વધી જાય છે. ઇન્ડોરની સંખ્યામાં અમે જે લાસ્ટ 6-7 મહિનાથી 200 થી 250ની આસપાસ ઇન્ડોર કરે છે દર મહિનાની. એટલે રોજના ઓછામાં ઓછા 15 થી 16ની આસપાસ એની ઇન્ડોર રહે છે. સેમ અમારા પોસ્ટમોર્ટમ ને બધું ઇમરજન્સી પ્રમાણે ચાલુ હોય છે. હાલમાં અમે લોકો 3 મેડિકલ ઓફિસર રાઉન્ડ ધ ક્લોક એટલે 24 કલાક હોસ્પિટલ ચાલુ રહેતી હોવાથી સવાર બપોરને રાત્રે એ રીતે અમે લોકો ડ્યુટી જોવે છે. અને સાથે જ એ પ્રમાણે નર્સિંગ સ્ટાફ અને ફાર્માસિસ્ટ અને અન્ય પેરામેડિકલ સ્ટાફ અહીંયા જોબ કરે છે. નવી હોસ્પિટલ બની ગઈ છે તેના પછી તો દર્દીઓની સંખ્યા ઇન્ડોર માટે અને ઓપીડી માટે બી ખૂબ જ વધી ગઈ છે. પણ હવે ખાસ જરૂર છે કે બને ત્યાં સુધી સ્ટાફ થોડો વધી જાય. હોસ્પિટલ આટલી મોટી બનાવી છે તેમાં ખાસ જે સર્જન અને ગાયનેક જેની મેકમ ઘણા ટાઈમથી ખાલી છે. તો આજુબાજુના શું છે કે ગરીબ લોકો દૂર સુધી જવા ન માંગતા હોય અને પહેલાં અહીંયા સર્જન અને ગાયનેકની સીટ હતી ત્યારે અહીંયા ડિલિવરી અને ઓપરેશન બહુ થતા હતા. એ છેલ્લા ઘણા 15-20 વર્ષથી બંધ છે. જો એ લોકોની જો ભરતી થઈ જાય તો ડિલિવરી અને સર્જન માટેની જે સુવિધાઓ હોસ્પિટલમાં બનાવી છે, ઓપરેશન થિયેટર છે, આઈસીયુ છે, લેબર રૂમ છે, બધી જ છે અને ઉપરના બી સુપર સ્પેશિયાલિસ્ટ સ્પેશિયલ રૂમ ને બધા જ આવેલા છે. તો એમાં પેશન્ટની સંખ્યા બી વધી શકે એવું છે અને દર્દી લોકોને બી લાભ થઈ શકે એ પ્રમાણે છે. સેમ વસ્તુ જેમ ડૉક્ટર્સ લે છે એની સામે પેરામેડિકલ્સની બી એટલી જ જરૂર પડે છે જે અમને લોકોને મદદ ખાસ કરતા હોય. જેમાં નર્સિંગ સ્ટાફ છે, આયાબેન છે, વોર્ડ બોય છે, જે લોકોને ઘણા ટાઈમથી ખાલી જગ્યાઓ ભરાઈ નથી એ ભરતી બી થઈ જાય તો પેશન્ટની સંખ્યા બી વધે એવું છે અને સાથે સાથે દર્દી લોકોનો બી લાભ થાય એવું પ્રમાણે છે. હમણાં જૂના મહેકમ પ્રમાણે એમ તો 71નું મહેકમ બોલાવતું છે પણ અત્યારે તો ખાલી અમારે ત્યાં 22 થી 23 ટોટલ થઈને ડોક્ટર્સ થઈને થાય છે. બાકી ઘણી જોઈએ તો 30 થી 35 જેટલી જગ્યાઓ ખાલી છે. હમણાં રજૂઆત કરી છે? હા, એટલે ઘણી વખત રજૂઆત થઈ છે પણ એમાં થાય છે શું કે કેટલીક નગરપાલિકામાંથી પૈસાનું મતલબ કે બજેટનું ઇસ્યુ બી ઘણીવાર થતું હોય છે. જો એમાં થોડુંક એડજસ્ટમેન્ટ થઈ જતું હોય કે સરકાર તરફથી બી થોડું કંઈ મદદ થઈ જાય કે બજેટમાં જે અમને 33% જેટલી અમને ગ્રાન્ટ મળતી છે એ ગ્રાન્ટ થોડી જો વધી જાય તો શું છે કે નગરપાલિકા પર બી બોજો ઓછો થઈ જાય અને જે કામ થાય છે શું કે નગરપાલિકા પાસે પોતાનું બજેટ હોય એની અંદર જ ગવર્મેન્ટ હોસ્પિટલ એ લોકોને ચલાવી લીધું છે તો એટલું જે ફૂલફિલ થવું જોઈએ છે તેની વચ્ચે થોડો ગેપ રહી જાય છે. તો એમાં બી અમને થોડું જો ગ્રાન્ટ વધારે મળી જાય, કેમ કે શું થાય કે 100 રૂપિયાની સામે ખાલી 33 રૂપિયાનું જ મળતા હોય, બાકી 65 રૂપિયા નગરપાલિકા ખર્ચવા પડતા હોય, તો એ થોડો ગેપ ઓછો થઈ જાય તો એ લોકોને બી થોડું બર્ડન ઓછું થઈ જાય અને અમને બી શું છે કે કામ કરવામાં અમને વાંધો નથી. પછી કે સાથે પેરામેડિકલનો સ્ટાફ થોડો વધારે હોય તો એ જરાક અમને બી મદદરૂપ થઈ શકે એવું છે. હા, કેટલું છે કે અમે MBBS લેવલના અમે છે કે અમારે કેટલાક અમારા કામ કરતાં બી વધારે રિસ્ક લઈને બી અમે લોકો એડમિટ કરીએ છીએ. પછી કેટલીક વસ્તુ કે હાર્ટના પેશન્ટ છે, ડિલિવરીવાળા કોઈ પેશન્ટ થતા હોય કાં તો કોઈ સર્જરીમાં મોટી વસ્તુ આવી ગઈ તો એ પેશન્ટને પછી અમે ખાલી માઇનર વસ્તુ આપી શકીએ, અધરવાઇઝ તો અમારે બીજા પેશન્ટ લોકોને આગળ શિફ્ટ કરવા જ પડતા હોય છે. એ લોકો ક્યાં તો સિવિલમાં જવા, જો સિવિલમાં ના જવા માંગતા તો પછી એ લોકો કસ્તુરબા કે પછી અન્ય બીજી કોઈ હોસ્પિટલમાં લોકો જઈ શકતા હોય. 1885 ડિસ્પેન્સરી વલસાડ મ્યુનિસિપલ નગરપાલિકા દ્વારા ચલાવવામાં આવે છે. 1975 હોસ્પિટલ બની છે. દુઃખની વાત એ છે કે તંત્રવાહકો જે છે એ લોકોની ઘોર બેદરકારીને કારણે કમિશનર હેલ્થના હુકમ મુજબ પણ જે કોઈ મંજૂર થયેલી જગ્યાઓ છે એ ભરવાની થાય જ છે પણ બેદરકારીને કારણે એ લોકો ભરી શકતા નથી. બીજી વસ્તુ કે સામાન્ય નાગરિકો અથવા તો આર્થિક રીતે નબળા લોકો માટે આ લીલાવતી હોસ્પિટલ કે જસરોક હોસ્પિટલ જેવી જ આ મ્યુનિસિપલ હોસ્પિટલ છે અને એને કારણે જે ગરીબ લોકો છે એને જે રાહત દરે તો નહીં કહી શકાય પણ મફતના ભાવે દવા ચૂકવવામાં આવે છે, માત્ર 20 રૂપિયા કેસ પેપરમાં લેવામાં આવે છે. એટલે ખૂબ જ સારી સેવા આપતી આ એક હોસ્પિટલ છે. મને ખ્યાલ છે ત્યાં સુધી આ હોસ્પિટલમાં એક ડૉક્ટર તરીકે સેવા બજાવી ગયેલા અને જે લંડનમાં એમનું મૃત્યુ થયું અને એ હાર્ટ સ્પેશિયાલિસ્ટ હતા
એમણે 1 લાખ પાઉન્ડનું દાન આપેલું છે, પણ નગરપાલિકાના વહીવટીતંત્રની બેદરકારીને કારણે પણ 1 લાખ પાઉન્ડ હજુ જે દાનમાં મળેલા છે નગરપાલિકા મેળવી શકી નથી. અને તેને પરિણામે જે જરૂરિયાતમંદ લોકો છે એને જે સારવારની જરૂર છે એ સારવાર આપવામાં ખૂબ વિલંબ થાય છે. ડૉક્ટરોની જે ભરતી થવી જોઈએ કમિશનર હેલ્થના લેટર મુજબ પણ થઈ શકે છે, એમાં કોઈની કંઈ જરૂર પરવાનગી લેવાની રહેતી જ નથી. પાલિકામાં સ્ટાફનો અભાવ તો છે જ, એ તો વર્ષોથી છે, એ જાણી જોઈને એક રચેલું કાવતરું છે નગરપાલિકાએ. નગરપાલિકા સરકારશ્રીએ જ્યારે આટલા રૂપિયા આપ્યા હોય ને એની ઉપર વચ્ચે ને બીજા કરોડો રૂપિયા ઉમેરીને આટલી સરસ હોસ્પિટલ બનાવી હોય તો પેશન્ટે નગરપાલિકાના પ્રમુખ શાસક પક્ષના નેતા જાહેરમાં એવું બોલે છે કે અમે 10 રૂપિયાની દવા આપતા છે, તો આ કરોડો રૂપિયાના માધ્યમથી બનાવેલી લોકોના હેતુ માટે બનાવેલી હોસ્પિટલ શું 10 રૂપિયાની દવા આપવા માટે બનાવેલી છે? એક જ ડૉક્ટર સેવા બજાવતો છે ને પોસ્ટમોર્ટમનું કામ બી કમ્પાઉન્ડર પોટું મારવાલા કરતા છે, ટાંકા મારવાનું કામ બી એ લોકો કરતા છે. આજે તમે હોસ્પિટલમાં આટલી સરસ હોસ્પિટલમાં ગાયનીસ ડૉક્ટર નહીં મળે, કોઈપણ હરકાના ડૉક્ટર નહીં મળે, લોહી પેશાબ ચેક કરાવવા જવું પડે, સુવિધાના લીધે બહાર જવું પડે, પેશન્ટને 1000 રૂપિયા બહાર ખર્ચવા પડે, મેડિકલની દવા બહાર લેવા જવી પડે, પેશન્ટ સવારે 8 વાગે આવે ને સાંજે 6 વાગે રજા આપવી પડે. એક ડૉક્ટરના લીધે, એક ડૉક્ટર ખાલી ત્યાં આગાડી છે ને તેની સેવા પ્રવૃત્તિ સારી છે કે તે બધું હેન્ડલિંગ કર્યા કરે, પણ નગરપાલિકાના પ્રમુખ શાસક પક્ષના નેતા અને હાલની બોડી વલસાડને ખરેખર તકલીફમાં મૂકેલી છે અને મુસીબતમાં મૂકેલી છે. જે ગરીબ મધ્યમ વર્ગ, જે આદિવાસી વિસ્તાર, સ્લમ વિસ્તાર, જે લોકોને સેવા મળવી જોઈએ તેને લાખો રૂપિયા, 1000 રૂપિયા ગમે ત્યાંથી લાવીને પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડે છે, અહીંયા ના છૂટકે આવેલા એવી પાછા જવું પડે છે. તમે, હું તો એવું કહું, તમે 6 વાગે જાઓ તો 7 વાગે તમને સરકારી હોસ્પિટલના ગેટના તાળા મળશે, એ લોકો જ તાળા મારી દે. કેમ કે પેશન્ટ રાત્રે રાખીએ કા? એટલે પેશન્ટને સરકારના રૂપિયા વેરાયપા છે, અમારા નગરપાલિકાના લોકફાળાના રૂપિયા પણ વેરાયપા છે. કમસે કમ 3 કરોડ રૂપિયાની ઉપર બનાવેલી હોસ્પિટલ આજે દૂર ખાય છે. અંદર નવા સરકારે આપેલા બધા ખાટલા આટે બધે સાધન સામગ્રી કાટ લાગી જવા પામ્યો છે, ને એના કોઈ જવાબદાર હોય તો હાલના ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ અને શાસક પક્ષના નેતા જાણી જોઈને પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવવા માટે અહીંયા આ હોસ્પિટલમાં સુવિધા ઊભી કરવામાં આવતી. નગરપાલિકાનું જે આટલું મોટું કરોડો રૂપિયા ખર્ચીને જે હોસ્પિટલ બનાવ્યું છે, હું પોતે અમારા વિસ્તારની વાત કરું, અમે એક સ્લમ વિસ્તારના, જે ધોબી તળાવ જે વલસાડનું સૌથી મોટું સ્લમ વિસ્તાર છે, હોસ્પિટલમાં તમે જાઓ માત્ર કહેવા પૂરતું છે કે ભાઈ 10 રૂપિયામાં તમને ગોળી દવા આપવામાં આવે છે, પર એકદમ નકામું ટ્રીટમેન્ટ છે. આજે તમે પેશન્ટ જ્યાં આવતા કંઈ તમને છાતીમાં તકલીફ હોય, એક્સરે કરાવો એટલે લખીને તમને ફરફડીઓ આપી દે, બહાર જઈને કરાવવાનું એટલે એક્સરેની રાહ જોવામાં તમને એ દિવસ બીજો પૂરો થાય. સ્ટાફમાં તમે જાઓ તો એક નર્સ બીજા પેશન્ટને આચવતી હોય તો બીજો પેશન્ટ ત્યાં મરવા પડેલો હોય, એ લોકોએ ક્યાં જવાનું હોય? કરોડો રૂપિયા ખર્ચીને માત્ર તમે વ્હાઈટ કલરનું હાથી બનાવીને મૂકી દીધું છે, ત્યાં સ્ટાફ જે જરૂરિયાતની સેવા છે તે કેમ નથી પૂરી પાડતા તમે લોકોએ? મેઇન પેશન્ટને પૂરતી સેવા મળવી જોઈએ. તમે કલર મારો, સારા ખાટલા લાવો કે સારું કલર ચોપડો કંઈ કામનું નથી. હોસ્પિટલનું કામ છે કે દર્દીને પૂરી સેવા મળવી જોઈએ, તો તમારો હોસ્પિટલનું લાયક હોસ્પિટલ કહેવાય છે. આ હોસ્પિટલનું તમને ત્યાં જાઓ તો ખાલી માત્ર 4 ગોળી સિવાય બીજી કોઈ ટ્રીટમેન્ટ નથી. બાકી કોઈ બી રિપોર્ટ કરાવવું હોય, કોઈ મોટી બીમારી હોય તો તમને લખીને આપી દે કે ભાઈ ખાનગી હોસ્પિટલમાં જાઓ અને ત્યાં કોઈ ગરીબ માણસ હોય તે 1000 રૂપિયા લાવવાનું ક્યાંથી ત્યાં? આજે હોસ્પિટલનું મિનિંગ શું છે? સરકારી હોસ્પિટલ કોને કહેવામાં આવે છે કે ફ્રીમાં પૂરતી સેવા મળે? આ પ્રાઇવેટ જ ખર્ચવાનો હોય તો તમારો હોસ્પિટલ બંધ કરી દો, તાળા મારી દો અને તમે બી જઈને ત્યાં ધંધો ચલાવો. એક જાતનો હોસ્પિટલમાં ધંધો ચાલુ છે. અમને તો એવું લાગે છે કે પ્રાઇવેટમાં જે લખીને આપતા હોય તો અહીંયાથી આ લોકોનું કમિશન ચાલતું હોય એવું લાગે છે અમને તો.